Hello everyone, welcome to the lecture of business accounting. As all of you know, final accounts of NTO are going on, and this is a kind of extra lecture after a very lengthy lecture of 1 hour and 20 minutes. Now we are down to fourth question. This lecture is not as lengthy as the previous lecture, don't worry. Eto lambo lecture nathi aaje. Question number 4 eno sum tamari same chhe. Receipt and payment account apelu chhe ane niche additional information ma tamne ena badha adjustments pan apela chhe. I hope ke tame aa badha adjustments lakhi lida hashe. હવે આજે આપણે ક્વેશ્ચન નંબર 4 સ્ટાર્ટ કરીએ છીએ. આ આખો ક્વેશ્ચન જો તમે લખી લીધો હશે અને જો તમે પ્રોપરલી રીડ કરશો તો તમને ખ્યાલ આવશે કે પ્રીવિયસ 3 સમ્સ વિચ વી હેવ ઓલરેડી કમ્પ્લીટેડ, ઇન ઓલ ધ 3 સમ્સ વી વેર હેવિંગ કેપિટલ ફંડ given in the example. આપણને એક્ઝામ્પલમાં કેપિટલ આપી દીધી હતી. આગળના 3 સમ જે આપણે પૂરા કર્યા. બટ ટુડે ઇઝ નોટ ધ કેસ. યુ સી વી હેવ ગોટ રિસીટ એન્ડ પેમેન્ટ એકાઉન્ટ. કેન યુ સી કેપિટલ એનીવેર, આઈધર ઓન રિસીટ સાઈડ ઓર પેમેન્ટ સાઈડ? નો. ઇવન વી હેવ ગોટ 6 એડજસ્ટમેન્ટ્સ ગિવન બિલો. 7 adjustments, sorry. There are 7 adjustments, but do you see capital anywhere in any of these 7 adjustments? No. That means we don't have opening capital. And without capital, there can be no example of final accounts. You know that, okay? So, in today's session, we will find out the opening capital. And then we will tick mark all the adjustments. Remaining part will be finished in the lecture of Thursday. Done? એટલે આખો સમ છે આપણે એના બે પાર્ટ પાડી દઈએ છીએ. આજના સેશનમાં આપણે ઓપનિંગ કેપિટલ ફાઇન્ડ કરી લઈએ અને એડજસ્ટમેન્ટ્સ ટિક કરી લઈએ. Then in the second part that will come to you on Thursday as per regular timetable. In that particular session, we will make posting and all the adjustments will be settled. Okay. So let us begin with one note. Ke opening capital na aapi hoy to shun karu joye. What to do when opening capital is not given? So just write down one note like this. When the opening capital fund is not given in the example, first you need to prepare the opening balance sheet. Mind well, opening balance sheet in which you have to mention all the opening balances for the current year. Then you will make total of the balance sheet. The difference will appear on liability side. It is called opening capital fund. બરાબર છે, opening balance sheet આપણે બનાવવાનું થશે. તો opening balance sheet માં એટલે liabilities, assets જે કંઈ પણ આપણને આપેલી હોય year beginning ની, આપણું year
1 એપ્રિલ 2020 ના સ્ટાર્ટ થાય છે રાઈટ સો એઝ ઓન 1 એપ્રિલ 2020 વિચ એવર બેલેન્સીસ આર અવેલેબલ વેધર અસેટ્સ ઓર લાયબિલિટીઝ એ બધી આપણે મૂકી દેવાની અને પછી આપણે અસેટ સાઈડ નો ટોટલ કરીશું વી વિલ પુટ ઇટ ઓન લાયબિલિટી સાઈડ ધ ડિફરન્સ વિલ શ્યોરલી અપીયર ઓન લાયબિલિટી સાઈડ એન્ડ ધેટ ઇઝ ટુ બી નેમ્ડ ઓપનિંગ કેપિટલ ફંડ So, just below that, let us prepare the opening balance sheet. Here you can see it is there. Aritnu balance sheet. 7 to 8 lines ma draw karo. Apre opening capital apino thi and we are going to find it out. 1 એપ્રિલ 2020 ની જે કોઈ બેલેન્સીસ હોય એ આપણે ક્વેશ્ચનમાંથી લઈ અને અહીંયા મૂકવાની છે તો તમે એડજસ્ટમેન્ટમાં જાઓ તો એક તો 6 નંબરનો એડજસ્ટમેન્ટ છે જો અહીંયા બુક વેલ્યુ ઓફ અસેટ્સ એઝ ઓન 1 એપ્રિલ 2020 આ 3 અસેટ છે એઝ ઓન 1 એપ્રિલ 2020 આપેલું જ છે એટલે ડાયરેક્ટ અહીંથી લઈને મૂકી દઈએ બરાબર એડજસ્ટમેન્ટ નંબર 6 માં 3 અસેટ આપેલી છે ત્રણેયને અસેટ સાઈડ મૂકી દઈએ કમ ટુ ધ ઓપનિંગ બેલેન્સ શીટ ધ ફર્સ્ટ ઇઝ પ્રિમાઇસિસ ધ અમાઉન્ટ ગીવન ઇઝ 2,45,000 Then we have furniture. The question ma jota jajo. Furniture je apelu che that is worth 10,000. Bank fixed deposits. Which are stated at 65,000. આ રીતે ત્રણેય મુકાઈ ગઈ એ સિવાય એડજસ્ટમેન્ટમાં જોઈ લ્યો તો 6 નંબરનો એડજસ્ટમેન્ટથી સ્ટાર્ટ કર્યું છે રિવર્સમાં જઈએ તો 5 નંબરનો એડજસ્ટમેન્ટ છે એ વાંચો જુઓ લાસ્ટ યરનું જ છે આપણે લાસ્ટ યરનું જ બનાવેલું ઓપનિંગ બેલેન્સ શીટ એટલે એ લાસ્ટ યરનું બેલેન્સ શીટ ટેલિફોન ચાર્જિસ પેઇડ ડ્યુરિંગ ધ યર 1920 એટલે લાસ્ટ યર થ્રુ આપણું કરંટ યર 2021 છે રાઈટ તો ડ્યુરિંગ લાસ્ટ યર 1920 ટેલિફોન ચાર્જિસ પેઇડ વેર 8,000 આઉટ ઓફ વિચ 2,000 રૂપીઝ વેર રિલેટેડ ટુ 2021 એટલે ગયા વર્ષે આપણે ટોટલ ટેલિફોન બિલ 8,000 પે કર્યું હતું કે જેમાંથી 2000 છે એ નેક્સ્ટ યર ના હતા 2021 ના એટલે એનો મીનિંગ એવો થયો ટેલિફોન ચાર્જિસ પેઇડ ઇન એડવાન્સ એડવાન્સમાં આવતા વર્ષના 2000 પે કરી દીધા છે તો એડવાન્સમાં જ્યારે તમે કોઈ એક્સપેન્સ પે કરો તો એને તમે બેલેન્સ શીટમાં કઈ બાજુ બતાવો અસેટ સાઈડ બતાવો રાઈટ તો અહીંયા લખી નાખીએ એડવાન્સ ટેલિફોન એક્સપેન્સીસ અને 2000 પે કર્યા હતા એટલે 2000 એ મૂકી દે અસેટ સાઈડ કારણ કે ગયા વર્ષે પે થયા હતા આ વર્ષ આ રીતે એક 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 એન્ટ્રી એમાંથી આપણા બેલેન્સ શીટમાં કોઈ એન્ટ્રી આવી શકે એમ છે કે નહીં એ હલાવવાની એન્ટ્રીને બરાબર એનું એનાલિસિસ કરવાનું એવી જ રીતે જો એની ઉપર જાઓ એડજસ્ટમેન્ટ નંબર 4 છે તો એમાં કોઈ યર સ્પેસિફાઈ નથી કરેલું એટલે એનું કંઈ નહીં કરવાનું યર ક્યાંક ને ક્યાંક સ્પેસિફાઈ કરેલું હોય તો એના ઉપરથી આપણે એનાલિસિસ કરી શકીએ રાઈટ એવી રીતે એડજસ્ટમેન્ટ નંબર 3 છે એન્ટ્રન્સ ફીસ ડોનેશન એમાં કોઈ યર નથી સ્પેસિફાઈડ એટલે એનું કંઈ ન થાય એડજસ્ટમેન્ટ નંબર 2 જુઓ તો એમાં એવું લખેલું છે કે ઓપનિંગ સ્ટોક ઓફ સ્ટેશનરી ઇઝ 1,500 એન્ડ ક્લોઝિંગ સ્ટોક ઓફ 1,000 હવે એ કરંટ યર માટે હોય કંઈ ન કહ્યું હોય એટલે કરંટ યર માટે હોય
તો કરંટ યરનો જે ઓપનિંગ સ્ટોક હોય એ લાસ્ટ યરનો ક્લોઝિંગ સ્ટોક હોય, એમ આઈ રાઈટ? અને ક્લોઝિંગ સ્ટોક હોય એ બી અસેટ સાઈડ જ આવે. તો આ જે 1500 નો ઓપનિંગ સ્ટોક છે એ પ્રીવિયસ યરના બેલેન્સ શીટમાં અસેટ સાઈડ હોય, અને ત્યાં એને ક્યાં નામથી લખી શકાય? ક્લોઝિંગ સ્ટોક ઓફ સ્ટેશનરી 1500. કરંટ યરનો ઓપનિંગ છે એટલે આ લાસ્ટ યર નું આપણે બેલેન્સ શીટ બનાવીએ છીએ, ઓપનિંગ બેલેન્સ શીટ, એમાં એઝ અ ક્લોઝિંગ સ્ટોક એ મેન્શન થયેલો હોય, રાઈટ? એટલે એને અહીંયા મૂકી દઈએ. એવી જ રીતે તમે એડજસ્ટમેન્ટ નંબર 1 જોવો તો એમાં કંઈ યર સ્પેસિફાઈ કરેલું નથી કે નથી ઓપનિંગ ક્લોઝિંગ એવું કંઈ આપેલું, એટલે એનું કંઈ કરવાનું નથી. હવે આપણે આવીએ રિસીટ એન્ડ પેમેન્ટ એકાઉન્ટમાં. તો જો એમાં બે સાઈડ આ વખતે ઓપનિંગ બેલેન્સ છે, આ ઓપનિંગ બેલેન્સ હોય એટલે મેં તમને કહ્યું જ છે કે 1 એપ્રિલ 2020 ઓપનિંગ બેલેન્સ હોય એટલે એને આપણે બેલેન્સ શીટમાં મૂકવી જોઈએ, રાઈટ? તો ઓપનિંગ કેશ બેલેન્સ 15,000 આપી છે, એને અસેટ સાઈડ મૂકીએ. કેશ બેલેન્સ અને એને આપણે અહીંયા મૂકીએ 15,000. ઓલરાઈટ. એવી જ રીતે આ વખતે જો રિસીટ એન્ડ પેમેન્ટ એકાઉન્ટમાં ક્રેડિટ સાઈડ પણ ઓપનિંગ બેલેન્સ આપી છે, ક્રેડિટ સાઈડ ઓપનિંગ બેલેન્સ હોય એટલે બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય, 31,000 એની છે. તો બેંક ઓવરડ્રાફ્ટ વિલ અપીયર ઓન લાયબિલિટી સાઈડ. તો મૂકો લાયબિલિટી સાઈડ અહીંયા બેંક ઓવરડ્રાફ્ટ અને એની અમાઉન્ટ મૂકી દો સામે 31,000. ઓકે, હવે પાછા આવો રિસીટ એન્ડ પેમેન્ટ એકાઉન્ટમાં. 1 એપ્રિલ 2020 ના લાગુ પડતી હોય, અહીંયા ફર્નિચરમાં ડેટ આપી છે પણ એ 1 ઓક્ટોબર 2020 છે એટલે એ કઈ લાગુ ન પડે, પણ અહીંયા સબસ્ક્રિપ્શનમાં 3 અલગ અલગ વર્ષના તમને સબસ્ક્રિપ્શન આપેલા છે. યુ વર્ષ એટલે 1920, 2021 અને 2021-22 આ રીતે છે. હવે આનું હું તમને એનાલિસિસ કરું છું. ત્રણેય વર્ષના અલગ અલગ આપ્યા છે એટલે શું? તો કે આ આપણું કરંટ યરનું રિસીટ એન્ડ પેમેન્ટ એકાઉન્ટ થયું. આ વર્ષમાં આપણને ટોટલ 3 સબસ્ક્રિપ્શન મળ્યા છે. 1920 3,000 નું સબસ્ક્રિપ્શન આ વર્ષે મળ્યું છે. પછી કરંટ યર 2021 એનું સબસ્ક્રિપ્શન 1,82,000 નું એ પણ કરંટ યરમાં જ મળ્યું છે. એન્ડ ફોર ધ નેક્સ્ટ યર 2021-22 એના પણ 1,500 મળી ગયા છે. હવે આપણે અત્યારે લાસ્ટ યરનું બેલેન્સ શીટ બનાવીએ છીએ. ઓપનિંગ બેલેન્સ શીટ મીન્સ લાસ્ટ યર્સ બેલેન્સ શીટ. અને લાસ્ટ યર હતું આપણું 1920 તો 1920 સામે 3,000 લખેલા છે સબસ્ક્રિપ્શનના. એનો મિનિંગ શું થયો કે લાસ્ટ યરના 3,000 આપણને કરંટ યરમાં રિસીવ થયા છે. દેટ મીન્સ કે લાસ્ટ યર એ બાકી હતા, ગયા વર્ષે સબસ્ક્રિપ્શન 3,000 બાકી હતું, વી ડીડ નોટ રિસીવ, ઇટ વોઝ આઉટસ્ટેન્ડિંગ, એ આપણને કરંટ યરમાં મળી ગયું છે. તો લાસ્ટ યરનું આઉટસ્ટેન્ડિંગ હોય એ બેલેન્સ શીટમાં બતાવવું પડે 3,000 અને મળવાનું બાકી હતું ગયા વર્ષે, બરાબર છે? એટલે ગયા વર્ષનું જે બેલેન્સ શીટ બનાવીએ છીએ એમાં અસેટ સાઈડ બતાવેલું હોય તો એ અસેટ સાઈડ મૂકીએ. આઉટસ્ટેન્ડિંગ સબસ્ક્રિપ્શન અને એની અમાઉન્ટ અહીંયા શો કરીએ 3,000, કારણ કે ગયા વર્ષનું હતું આ વર્ષે મળ્યું છે એટલે ગયા વર્ષે મળવાનું બાકી હોય તો જ આ વર્ષે મળ્યું હોય, એ રીતે લોજિક અપ્લાય કરવાનું. એઝ ફાર એઝ રિમેનિંગ 2 સબસ્ક્રિપ્શન આર કન્સર્ન, બાકીના જે 2 સબસ્ક્રિપ્શન છે એટલે 2021-22 1,80,000 એન્ડ 1,500, રાઈટ? એની ઇફેક્ટ આપણે આ વર્ષમાં જ્યારે આપણે ઇન્કમ એક્સપેન્ડિચર એકાઉન્ટને બેલેન્સ શીટ બનાવશું એટ દેટ ટાઈમ વી વિલ પાસ ધ ઇફેક્ટ ફોર ધ સેમ. એટ પ્રેઝન્ટ વી આર ઇન્ટરેસ્ટેડ ઇન 1920 રિલેટેડ બેલેન્સીસ. તો આ રીતે બધી એન્ટ્રી આપણે લોજિકલી ડિરાઈવ કરી લીધી છે. હવે જુઓ તમે બેલેન્સ શીટનો ટોટલ, ઓબ્વિયસલી બેલેન્સ શીટમાં અસેટ સાઈડનો ટોટલ વધારે આવશે. એન્ડ લેટ અસ મેક ધ ટોટલ, બધી એન્ટ્રીઝ આવી ગઈ છે, આવવા જેવી હતી એ.
હવે હું અસેટ સાઈડ થી ટોટલ કરું છું અસેટ સાઈડ નો ટોટલ જે આવે છે એ છે 341,500 એન્ડ આઈ એમ ટ્રાન્સફરિંગ ઇટ ઓન લાયાબિલિટી સાઈડ લાયાબિલિટી સાઈડના 31,000 એમાંથી લેસ કરી દઉં છું એટલે હવે જે વધે એ હું લાયાબિલિટી સાઈડ અહીંયા વચ્ચે મૂકી દઈશ ધ ડિફરન્સ અપિયર્સ ઓન લાયાબિલિટી સાઈડ એઝ આઈ ટોલ્ડ યુ 310,500 ઇઝ ધ ડિફરન્સ અને એને આપણે નામ શું આપીશું ઓપનિંગ કેપિટલ ફંડ એ નામથી આપણે એને આઈડેન્ટિફાઈ કરશું હવે કરંટ યરનું જ્યારે આપણે બેલેન્સ શીટ બનાવશું ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ અને બેલેન્સ શીટ આપણે કરંટ યરનું બનાવવાનું થશે રાઈટ એટ ધેટ ટાઈમ વી વિલ પુટ ધીસ ઓપનિંગ કેપિટલ ઇન ધ બેલેન્સ શીટ ઓન લાયબિલિટી સાઈડ તો ધીસ ઇઝ અ ન્યુ લર્નિંગ પોઈન્ટ ફોર ઓલ ઓફ યુ કે જ્યારે તમને ક્વેશ્ચનમાં કેપિટલ ન દેખાય ક્યાંય તો એનો મિનિંગ એવો નથી કે કેપિટલ નથી આપેલી નથી આપેલી એનો મિનિંગ એવો થાય કે આપણે આ ઓપનિંગ બેલેન્સ શીટ આ રીતે બનાવી નાખવાનું બરાબર એમાં પ્રીવિયસ યર ફોર એક્ઝામ્પલ 1 એપ્રિલ 20 છે એટલે દેટ ઇઝ ધ યર ઓફ 1920 એના રિલેટેડ જે કંઈ પણ એન્ટ્રીઝ તમને ક્વેશ્ચનમાં આપી હોય બરાબર એ થોડુંક બ્રેઇન વર્ક કરી અને સર્ચ આઉટ કરી આમાં મૂકવાની પછી બેલેન્સ શીટને અસેટ સાઈડથી ક્લોઝ કરવાનું અને ડિફરન્સ જે છે દેટ વિલ અરાઇઝ ઓન લાયબિલિટી સાઈડ તો જ એને આપણે ઓપનિંગ કેપિટલ ફંડ કહેવાય અને આ ઓપનિંગ કેપિટલ ફંડ હોય ત્યાર પછી જ આપણો સમ સ્ટાર્ટ થાય હવે આના પછી નેક્સ્ટ સ્ટેપમાં તમે કરંટ યરના ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ અને બેલેન્સ શીટ ડ્રાફ્ટ કરો જો આ રીતે આપણે નવરંગ ક્લબ વાળો સમ છે તો એનું ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ આ રીતે અને એવી જ રીતે બેલેન્સ શીટ એનું એઝ ઓન 31 માર્ચ 2021 એ આપણે રેડી કરીએ હવે આપણે 2020-21 માટેના ફાઇનલ અકાઉન્ટ બનાવીશું આપણી પાસે બે સ્ટેટમેન્ટ છે ઉપર રિસીટ એન્ડ પેમેન્ટ અકાઉન્ટ આપેલું છે અને હવે આપણું ઓપનિંગ બેલેન્સ શીટ એ રેડી થઈ ગયું છે બરાબર છે પ્લસ ધ એડજસ્ટમેન્ટ્સ તો બિફોર વી પ્રોસીડ આપણે એડજસ્ટમેન્ટ્સ જે છે એ ટીક કરી લઈએ પહેલું તો છે એડજસ્ટમેન્ટ નંબર 1 ધ ક્લબ હેઝ 2000 મેમ્બર્સ ઈચ પેઇંગ એન્યુઅલ સબસ્ક્રિપ્શન ઓફ 100 રૂપીઝ આપણે સબસ્ક્રિપ્શન તો ટીક કરવાનું જ છે બરાબર છે સબસ્ક્રિપ્શનની આખી એન્ટ્રી જે છે એને જ અત્યારે ટીક કરી લઈએ અલોંગ વિથ ધ અમાઉન્ટ આઈ એમ ચેન્જિંગ ધ કલર એઝ વેલ કે જેથી કરીને ખ્યાલ રહે કે એનો એડજસ્ટમેન્ટ છે બીજું એક એન્ટ્રી સબસ્ક્રિપ્શનની આપણે હમણાં ઓપનિંગ બેલેન્સ શીટમાં પણ મૂકી છે બરાબર એટ કંઈક હતું આઉટસ્ટેન્ડિંગ સબસ્ક્રિપ્શન રાઈટ ઉપર જો કે 3000 આપણે ટીક કર્યા છે છતાં આ એન્ટ્રીને પણ ટીક કરી લઈએ તમે બધા મારી સાથે સાથે એન્ટ્રી સ્ટીક કરજો દેટ વોઝ ધ ફર્સ્ટ સેકન્ડ ઇઝ ઓપનિંગ સ્ટોક ઓફ સ્ટેશનરી 1500 એન્ડ ક્લોઝિંગ સ્ટોક 1000 ઉપર જો પેમેન્ટ સાઈડ અહીંયા પ્રિન્ટિંગ એન્ડ સ્ટેશનરી આપેલું છે એને તમે ટિક કરો અને બેલેન્સ શીટમાં સ્ટેશનરીનો સ્ટોક છે એ પણ ટિક કરી લ્યો બેલેન્સ શીટમાં આપણે ક્લોઝિંગ સ્ટોક ઓફ સ્ટેશનરી એ મેન્શન કરેલું જ છે એ પણ ટિક કરી લ્યો રાઈટ નેક્સ્ટ આફ્ટર સ્ટેશનરી કમ્સ ધ થર્ડ વન એન્ટ્રન્સ ફીઝ એન્ડ ડોનેશન આર ટુ બી ફુલ્લી કેપિટલાઇઝ
receipt and payment account, my receipt side, entrance fees ने donation बे आपेला छे, एने तमें टिक करो, entrance fees 6700, in fact, adjustment एवो छे के fully capitalized એટલે we will directly add into capital full amount. Fully capitalized નો મીનિંગ એવો થાય કે એની જે એન્ટ્રી છે એ આપણે ઇન્કમ એક્સપેન્ડિચર એકાઉન્ટમાં શો કરવાની નથી, ડાયરેક્ટ કેપિટલમાં જ એડ કરવાની છે, રાઈટ. આ સિવાય બીજે ક્યાંય એન્ટ્રન્સ ફીસ કે ડોનેશન્સ આપેલા નથી, નો વેર એલ્સ. ધેન ઓન ધ સ્ક્રીન રીડ એડજસ્ટમેન્ટ નંબર 4. આઉટસ્ટેન્ડિંગ સેલેરી is rupees 7500 and miscellaneous expenses are 1500. A entry પણ અહીંયા જ ઉપર દેખાય છે, payment side salary આપી છે, ધીમે ધીમે બધી entries cover થવા માંડી છે. I am ticking miscellaneous expenses as well. Almost 50% are black and 50% in red. Then next is telephone charges paid during the year 1920 were 8,000, out of which 2,000 were related to 2021. હવે payment side જો કે telephone charges દેખાતા હોય તો એને tick કરો, otherwise એ સિવાય અહીંયા બેલેન્સ શીટમાં ટેલિફોન ચાર્જિસ છે જ, અહીંયા એડવાન્સ્ડ ટેલિફોન ચાર્જિસ એ આપણે ઓલરેડી શો કરેલા છે, એને ટિક કરો. બેમાં હોય તો બેમાં ટિક કરો, એકમાં હોય તો એકને ટિક કરો. બેલેન્સ શીટમાં ત્રણ એન્ટ્રી અત્યાર સુધીમાં રેડમાં આવી ગઈ છે. Then we have got book values of the assets. Emma, actually book value karta hai, seventh adjustment jo hai, that is more important. Depreciation on premises and furniture. So that means we need to tick mark premises and furniture in the balance sheet directly. Similarly, any amount pan apne tick kari liye. Asset side, see there are only two entries in black, remaining all the entries have turned in red. Apart from this, upar receipt and payment account ma avo to ahiya furniture che, that is called purchase. Payment side apelu hoy etle purchase hoy e tamne khabar che, to ene pan tya tick kari dio. Ema pachi date che which will be useful to us at the time of finding out depreciation, right? Half of receipt and payment account is in red now. All right. So all seven adjustments are hereby tick marked by us. Apart from this, if there are any hidden adjustments, then let us check it out. તો પેગા પેગું જે છે એ ટીક થઈ જાય, બાકી જરૂર નહીં, આટલા ટીક માર્ક ઇનફ છે, બરાબર. બહુ રૂટીન સમ છે. હવે તો મેઇન પોઈન્ટ જે હતો એ આ પહેલો જ હતો, લર્નિંગ પોઈન્ટ કે જે આપણે ક્લિયર કરી લીધો. હવે તમારે બનાવવાના છે ઇન્કમ એક્સપેન્ડિચર એકાઉન્ટ અને બેલેન્સ શીટ, બે જેમ તમે બનાવો છો એક એક પેજના એ રીતે તમે બનાવી અને રેડી રાખો, બરાબર છે. કારણ કે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ સમનો પાર્ટ 2
ફિનિશ કરીશું એન્ડ ઇન દેટ પાર્ટ ટુ વોટ વિલ વી ડુ આપણે આ બધી એન્ટ્રીઝનું પોસ્ટિંગ કરી અને એડજસ્ટમેન્ટ સોલ્વ કરીશું બરાબર અને પછી એ સમ જે છે પૂરો કરીશું બે વન બાય વન ઇન્કમ એક્સપેન્ડિચર અકાઉન્ટ અને બેલેન્સ શીટ જે છે એ ક્લોઝ કરી અને આ સમ નેક્સ્ટ લેક્ચર દેટ વિલ કમ ઇન યોર વે ઓન થર્સડે ઓન દેટ ડે વી વિલ ફિનિશ ધ રિમેનિંગ પાર્ટ ઓફ ધ સમ ઓકે સો વિથ ધીસ આઈ કન્ક્લુડ ધ પ્રેઝન્ટ સેશન આઈ હોપ દેટ 25 minutes lecture is all enough for today after a maha episode of Saturday that lasted for 1 hour and 20 minutes. Now, this is a very mild or light lecture, okay? Fine then, let us leave. Stay at your home, stay healthy, right? Stay safe and keep watching. See you all.